पहले तो स्टार्टिंग में मारे डेली मारी थी जिम में हाँ तो वैसे था करतो कि बैलेंस बगड़ी तो એમાં નોર્મલ થઈ ગયો તો મેં કીધું વાત ધીરે ઠીક થઈ જાય પણ નહીં થયું એટલે આખું આમ શરીર ચેન્જ જ થઈ ગયું છે આ મને આખું ઝૂકી ગયો તો નીચે ઉપર થવાતો જ નતો એક તો છે ને L4 L5 ની ગાડી દબાઈ છે હા એ ગાડી દે બરાબર ઓકે L3 L4 ને L4 L5 ની જગ્યાએ કમ્પ્રેશન આવે છે ટૂંકમાં આવી રીતના ગાડી દબાતી હોય છે હા અરે હા દેશો પાકું વધારે L4 L5